રાજભાઈને આ સૌરાજ ટ્રેક્ટર ઓજાર સાથે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો નવા વિડીયો દરરોજ જોવા માટે. ટ્રેક્ટર છે સૌરાજ 724 અને સાથે ઓજાર પણ આપવાના છે. રોટાવેટર, ટ્રેલર, ટોટલ વસ્તુ મળી જશે. તાત્કાલિક વેચવાનો છે આખો સેટ. બધી માહિતી મળશે વિડીયોની અંદર. વિડીયો પૂરો જોતા રહેજો. રાજભાઈને આ ટોટલ સામાન વેચવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો સૌરાજ 724 ટ્રેક્ટર છે તે 2016ના મોડલનું ટ્રેક્ટર છે ને માત્ર 3800 કલાક જ ચાલેલું આ ટ્રેક્ટર. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પેલા રાજભાઈનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતો રહેવાનો છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયર પણ મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરની સાથે એક રોટાવેટર છે, રોટાવેટર પણ આપવાનું છે અને એક 4 વ્હીલ ટ્રેલર છે તે પણ આપવાનું છે. બંને સારા કન્ડિશનમાં, ક્યાંય પણ સડો નથી. ટોટલ જવાબદારી આખા સેટની. કિંમતની વાત કરું તો 6 લાખમાં ટોટલ વસ્તુ વેચવાની છે. 6 લાખમાં ટ્રેક્ટર, ટ્રેલર અને રોટાવેટર વેચવાના છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો પાટણ, વેરાવળ અને ગામ સૌની ગામે જોવા મળશે. રાજભાઈના ટ્રેક્ટર ઓજાર લેવાના હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ. લિંક ઉપર ક્લિક કરી આ ટ્રેક્ટર ઓજાર લઈ શકશો. વિડીયો નીચે રાજભાઈના 96 8 77 વાળા નંબર પર ફોન કરી આ સેટ લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.